યોગ કેટલામો અધ્યાય છે? 10મો. 10મો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ ગુરુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે રામ. સ્લાઇડ વિઝિબલ છે મૈયા માતાજી, અલ્પાજી? હા પ્રભુજી. સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી હું તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને મને ખૂબ આનંદ થાય છે કે તમે બધા આજે 10મા અધ્યાય સુધી મારી સાથે જોડાયેલા છો. અને આજે આપણે લેવલ 1 અને 10મો અધ્યાયની સાથે મળીને ચર્ચા કરીશું, અભ્યાસ કરીશું. થેન્ક યુ સો મચ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીના ચરણોમાં આપણે વંદન કરીએ, એવા જ ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. જયા પતાકા સ્વામીજી મહારાજ અને પરમ પૂજ્ય નામાનુષ્ઠદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ અને મંગળાચરણથી આપણે આજના અધ્યાયની શરૂઆત કરીશું. તમારું માઇક પ્લીઝ ઓફ કરી દેજો. ઓકે. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદમ સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय. सद्गुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. સ્વાગત છે તમારું બધાનું. હરે કૃષ્ણ. વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી વેલકમ. થેન્ક યુ ફોર જોઈનિંગ. ખૂબ સરસ અધ્યાય છે આજનો. વિભૂતિઓ ઘણું બધું આમાં આપણને જાણવા મળશે. એવું ઘણું બધું જ્ઞાન આપશે કે જે આપને પેલા ખ્યાલનું. વિભૂતિ એટલે શું કોણ કહેશે? તો વિભૂતિ એટલે શું? ઐશ્વર્ય. ઐશ્વર્ય. ઓકે. પછી વિભૂતિ એટલે શું? પરમેશ્વરનું ઐશ્વર્ય, જે કંઈક વિશિષ્ટ જોવા મળે ને. હા, જે કંઈ પણ વિશિષ્ટ જોવા મળે છે. યસ. કોમલજી બોલો છો? કોણ બોલો છો? હા હા પ્રભુજી. કોમલમાં ભગવાનની ઝાંખી. ભગવાનની ઝાંખી. ઓકે. બોલો બીજા કોઈને કઈ ઉમેરવું છે? હરે કૃષ્ણ. Representative of Lord. વિશિષ્ટ પ્રભાવ સર. વિલાસ વિસ્તુતિજી કહે છે. ખૂબ સરસ. બોલો હજી કોઈને કઈ કેવું છે? એકદમ પરફેક્ટ વર્ડ છે એકચ્યુઅલી. વિભૂતિ એટલે ભગવાનની જે કઈ શક્તિ છે એ કોઈ એક વ્યક્તિમાં જ્યારે ભગવાન આપે છે, કોઈ એક પર્ટિક્યુલર જ્યારે શક્તિ, વિશિષ્ટ શક્તિ, તો એને ભગવાનની વિભૂતિ કહેવાય. જે આજે આખા અધ્યાયમાં ભગવાન એમની જે વિભૂતિઓ છે એનું વર્ણન કરશે.
શું કામ ભાઈ વિભૂતિ આપણે જાણવી જોઈએ? વાય? બોલો, વિભૂતિ જાણવાનો ફાયદો શું? શું કામ વિભૂતિ જાણવી જોઈએ? મન અને આપણને ઇન્દ્રિય ભગવાન સાથે પ્રેમ થાય. ભગવાન સાથે પ્રેમ. યસ, બોલો, બીજું કઈ એડ કરવું છે? મન અને ઇન્દ્રિયોની અદ્ભુત શક્તિનો ઓકે, બોલો, હજી કોઈને કઈ ઉમેરવું છે? ભગવાન પ્રત્યે હરે પ્રેમ કૃષ્ણ. જાગે છે. આપણી પાસે મતલબ આપણને બી જેવી વિભૂતિ ભગવાને આપેલી છે એ આપણને ભગવાન માટે યુઝ કરવાની. દાખલા તરીકે કોઈને કલામાં પારંગત હોય અથવા તો કોઈ બીજી કોઈ એમાં મતલબ જે બી ભગવાને આપ્યું છે એને ભગવાન માટે યુઝ કરવાનો એક વિભૂતિ યોગ ગણાય. બોલો, બીજા કોઈને કઈ એડ કરવું છે? આપણે ઓલવેઝ પ્રભુ જોડે કનેક્ટ રહીએ. આજુબાજુ સરાઉન્ડિંગમાં જે પણ હોય ત્યાં આપણે પ્રભુના દર્શન થાય ઇનડાયરેક્ટલી. ખૂબ સરસ, ખૂબ સરસ. મંદિરની બહાર નીકળ્યા પછી પણ ભગવાનને કઈ રીતના યાદ કરવાનું? એટલા માટે અર્જુનજી પૂછશે આજે. સામે આ પિક્ચર છે એ ક્યાંનું પિક્ચર છે? કોઈ કહી શકે છે? દ્વારિકાનું છે. શું કામ અહીંયા મૂકેલું છે ભાઈ? વિભૂતિ યોગના ટાઇટલ નીચે આ પિક્ચર મૂકવાનું કારણ શું છે? દ્વારિકાનું જે ઐશ્વર્ય છે ઐશ્વર્ય કેટલું છે એ તો બતાવે સોનાની આંખી છે. કૃષ્ણ અને બલરામ ત્યાં ઉભા છે અને નારદજી આકાશ માર્ગે નિહાળી રહ્યા છે. ખૂબ સરસ. શ્રીમદ ભાગવતમ સ્કંદ પહેલો અધ્યાય 11મો દ્વારકાનું વર્ણન એમાં આવે છે. અત્યારે તમે જે દ્વારકા દર્શન કરવા જાઓ છો એ સમયમાં જે દ્વારિકા હતું એ ખૂબ વિસ્તરેલું હતું. છેક દ્વારિકા એ વિસ્તરેલું હતું કચ્છ સુધી. કારણ કે તમે વિચાર કરો કે ભગવાનના 16,108 રાણીઓ, એમના મહેલ, બરાબર, એમના સેવકો, એમના બધાના ઘર, પછી એમના બધાના 16,108 રાણીઓ, એમના પુત્રો, એમના બધાના મહેલ. તો એ વિચાર કરો કે કેટલું મોટું સિટી હશે. અત્યારે જે આપણે દ્વારકા જોઈએ તો એ તો બહુ નાનું એવું સિટી છે, પણ એ સમયનું જે ખરેખર દ્વારકા છે એ તો ખૂબ વિશાળ ફેલાયેલું હતું. અને એનું ઐશ્વર્ય કેવું હતું કે દેવી દેવતાઓ એ પણ આ દ્વારિકાનું ઐશ્વર્ય જોવા માટે મોહિત હોય, લલાયત હોય. સ્વર્ગમાં પણ એવું ઐશ્વર્ય જોવા ના મળે એવું ઐશ્વર્ય એ દ્વારિકામાં જોવા મળતું. અને ઋષિ મુનિઓ એ આ રીતના જુઓ, નારદજી કેવી રીતના આવે છે, દર્શન કરવા આવે છે. તો દર્શન કરવા આવે. બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી ગોલોક ધામનું સરસ મજાનું વર્ણન કરે છે. ગોલોક નામની નિજ ધામની તલે ચ તસ્ય દેવી મહેશ હરિધામનું તેષુ તેષુ તે પ્રભાવ નિચિયા વિહિતાશ્ચ યેન ગોવિંદમાદિ પુરુષમ તમહં ભજામિ. ગોલોક વૃંદાવન ધામ નું વર્ણન બ્રહ્માજી ખૂબ સરસ કરે છે. અને એવું જ અહીંયા ભગવાન છે એનું ધામ દ્વારિકાપુરી. 4 પુરીમાં 7 પુરીમાં એક પુરી અને 4 ધામમાં એક ધામ એ દ્વારિકા ધામ છે. એક સમયે એવું થાય છે કે બ્રહ્માજી છે એ વિઝિટ કરે છે દ્વારિકાની. બ્રહ્માજી ત્યાં દ્વાર ઉપર કે છે કે અંદર કયો ઠાકોરજીને કે બ્રહ્માજી મળવા આવ્યા છે. દ્વારપાલ અંદર જાય છે અને ઠાકોરજી દ્વારકાધીશને કે છે કે બ્રહ્માજી મળવા માંગે છે. દ્વારકાધીશ પૂછે છે કે કયા બ્રહ્માજી? દ્વારપાલજીને પૂછે છે બ્રહ્માજી કે ભાઈ તમે કયા બ્રહ્માજી છો? બ્રહ્માજીને થોડીક વાર વિચાર આવે ભાઈ કયા બ્રહ્માજી એટલે શું? ભાઈ હું તો બ્રહ્મા જ છું, આ સૃષ્ટિનો સર્જન કરતા હું છું. મને પૂછે છે ભાઈ કયા બ્રહ્માજી? કઈ વાંધો નહીં. પછી અંદર એન્ટ્રી મળે છે, અંદર જાય છે, એને અવાજ આવે છે. આમ કહેવાય કે ઓલા મુકુટ બધા નીચે માર્બલમાં અથડાય એનો એક સાથે અવાજ આવે અને અંદર જઈને જોય તો વિશાળ હોલ છે અને આગળ દ્વારકાધીશ બેઠા છે અને કેટલાય બધા બ્રહ્મા છે એ દ્વારકાધીશને દંડવત કરી રહ્યા છે. કોઈને 4 માથા છે, કોઈને 2 માથા છે, કોઈને 100 માથા છે, કોઈને 1000 માથા છે. પછી એને ખબર પડે છે કે ભાઈ મારા જેવા બ્રહ્મા તો એ કેટલા બધા છે. તો આવી ભગવાનની જે ઐશ્વર્ય છે એટલા માટે આ દ્વારકાપુરીનું સુંદર મજાનું પિક્ચર મૂકેલું છે. જેમ જેમ આપણે ભગવદ્ ગીતામાં આગળ વધતા જઈએ એમ ભગવદ્ ગીતાના જ્ઞાનનું જે લેવલ છે એ વધતું જશે. તો આ અધ્યાયના આપણે 4 વિભાગની અંદર ડિવાઇડેડ કરીશું. શરૂઆતમાં 1 થી 7 શ્લોક છે એ ભગવાનને બધા જાણી શકતા નથી અને ભગવાન બધાનો સ્ત્રોત છે, બરાબર, એ આપણે જોઈશું. શુદ્ધ ભક્તિ ભગવદ્ ગીતાનો સાર છે એ 8 થી લઈને 11 શ્લોક. 10.8 to 10.11 આ કયા શ્લોકો છે? હરે કૃષ્ણ. આને કઈ વિશિષ્ટ નામ આપેલું એવું કઈ ખરું? ચતુશ્લોકી. યસ, આ અધ્યાયનું એક આગવું મહત્વ છે કે આખા ભગવદ્ ગીતા અને આ 4 શ્લોકો જો બરાબર 4 શ્લોકો બરાબર સમજાઈ જાય તો તમને આખી ભગવદ્ ગીતાનો સાર સમજાઈ જાય. એટલે ચતુશ્લોકી ગીતા કહેવામાં આવે છે.
12 થી 18 શ્લોક છે એમાં અર્જુન અને કૃષ્ણ વચ્ચેનું કૃષ્ણનું સર્વોચ્ચ પદ છે સ્વીકારે છે, અને 19 થી લઈને 42 સુધી બધા શ્લોકમાં ભગવાન એની જે વિભૂતિ છે, એની જે વિશિષ્ટ જે શક્તિઓ કોઈનામાં આપેલી છે, એના જે રિપ્રેઝેન્ટેટિવ છે ભગવાન એનું વર્ણન કરશે. પહેલો શ્લોક શરૂઆત કરીએ 10.1 થી. તો શ્રી ભગવાન ઉવાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચ યત્તેહં પ્રિયમાણાય વક્ષ્યામિ હિતકામ્યયા. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ બોલે છે, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ છે. આની પહેલા પણ ભગવાનને અર્જુનને કીધું છે કે તું મારો મિત્ર છે ને તું મારો ભક્ત છે. કયા અધ્યાયમાં કીધું હશે? યાદ આવે છે? એક સરસ મજાના શ્લોકમાં ભગવાન કહે છે, ભક્તોસી મેં સખા ચેતી, ભક્તો અસી મેં સખા ચેતી. અર્જુન તું મારો ભક્ત છે અને તું મારો મિત્ર છે, એટલે હું તને આ દિવ્ય જ્ઞાનનો ઉપદેશ આપી રહ્યો છું. ફરીથી અહીંયા ભગવાન અર્જુનને કહે છે, ભગવાન આખી ભગવદ ગીતામાં અર્જુનને વારંવાર સર્ટિફિકેટ આપે છે. તો આપણે અર્જુનજી પ્રત્યે ખૂબ રિસ્પેક્ટ હોવી જોઈએ અને ખૂબ અહોભાવ હોવો જોઈએ. કારણ કે અર્જુનજી આપણે ગઈકાલે જોયું હતું ને, અર્જુનજી છે એ ભગવાનની ઈર્ષા કરતા નથી. ભગવાન પોતે કહે છે કે અર્જુન તું મારી ઈર્ષા નથી કરતો. અહીંયા ભગવાન એમ કહે છે કે અર્જુન તું મારો પ્રિય મિત્ર છે. બરાબર. ભગવાન જયારે જ્ઞાન આપે તો પણ જો અહીંયા સંબોધન કેવું કરે છે કે મહાબાહો. આપણે તો કોઈને જ્ઞાન આપીએ તો એને આપણે નાના સમજીએ. બોલ, તને આટલી ખબર નથી પડતી? ત્યારે ભગવાન શું કહે છે કે હે મહાબાહો અર્જુન, હે પરંતપ, હે ધનંજય, હે ગુડાકેશ. કેટલા બધા સારા સારા કહેવાય કે પ્રોત્સાહિત કરે છે અર્જુનજીના શબ્દો વડે. તો સામેવાળાને નાનમ ના લાગે જ્ઞાન લેતા. અને અહીંયા તો સરસ મજાનું ભગવાન કહે છે કે તું મારો પ્રિય મિત્ર છે અર્જુન, યુ આર માય ડિયર ફ્રેન્ડ. અત્યારે તો ડિયર ફ્રેન્ડ નું કહેવાય ચલણ છે, બધાને ફેમસ છે ડિયર ફ્રેન્ડ. ભગવાન ત્યારે પણ અર્જુનને કહેતા અર્જુન યુ આર માય ડિયર ફ્રેન્ડ. અને અર્જુનજી છે એ વારંવાર એમની પાસે શ્રેય માગે છે. આ પિક્ચર છે એ કઈ ઘટનાનું છે તમારી સામે છે? યુદ્ધથી પહેલા અર્જુન અને દુર્યોધન શ્રી કૃષ્ણને મળવા જાય છે. જયારે મહાભારતનું યુદ્ધ થવાનું હોય છે ત્યારે દુર્યોધન અને અર્જુન જે હોય છે એ દ્વારકા જાય છે નક્કી કરવા માટે કે નારાયણ સેના કોની પાસે હશે અને કૃષ્ણ ભગવાન કોના પાસે હશે. તો એવું થાય છે કે ભગવાન સુતા હોય છે અને દુર્યોધન છે એ ત્યાં જલ્દી પહોંચી જાય છે. તો એ એમના મસ્તક પાસે બેસી જાય છે અને અર્જુનજી થોડા લેટ આવે છે તો એ એમના પગ પાસે બેઠા હોય છે. તો ભગવાન જેવા ઉઠે છે ત્યારે તેમની સીધી નજર પહેલા અર્જુન પર પડે છે અને અર્જુનને કહે છે કે માંગ તને શું જોઈએ? પણ અર્જુન કહે છે કે મારા કરતા પહેલા દુર્યોધન આવ્યો છે. તો દુર્યોધન સૌપ્રથમ નારાયણ સેના માગી લે છે અને પછી અર્જુન છે કે કૃષ્ણ ભગવાનને પછી માંગે છે. ખૂબ સરસ, ખૂબ સરસ. અત્યારે ચૂંટણી હોય તો ઓલા બધા પ્રચારમાં આવે, બરાબર ને? તો આપણી પાસે કહેવાય કે સપોર્ટ માંગો આવે. સેમ વે જયારે કૃષ્ણજી એમ કે છે, બલરામજી એકચ્યુઅલી ઇન્ફોર્મ કરે છે બલરામજી કે ભાઈ કૃષ્ણ છે એ સપોર્ટ કરશે યુદ્ધને. પેલા તો બલરામજી ના જ પાડે છે ભાઈ અમારે અને યુદ્ધને કઈ લેવા દેવા નથી, ભાઈ અમે સપોર્ટ નહીં કરીએ. પછી બલરામજી કે છે કઈ વાંધો નહીં, કૃષ્ણજી કે છે હું સપોર્ટ કરીશ તો તમે બંને જાઓ. તે બંને જાય છે. ભગવાન સુતા હોય છે, દુર્યોધન છે એ ત્યાં જઈને એના મસ્તક આગળ ભગવાનના સિંહાસન ઉપર બેસી જાય છે અને અર્જુનજી છે એ ભગવાનના ચરણોમાં બેસી જાય છે. ભગવાન ઉઠે છે, નજર પેલી પડે અર્જુન ઉપર. હવે શરત તો એ હતી કે જેને હું પેલા જોઉં એને હું પેલો ચાન્સ આપીશ. ભગવાન કે છે કે અર્જુન તું માગ. બરાબર. દુર્યોધનને થયું તો હવે તો ગયા, આપણે તો ધર્મનો ધક્કો થયો, આપણો ચાન્સ ગયો, અર્જુન હમણાં નારાયણ સેના માગી લેશે. પણ એવું થતું નથી. એકચ્યુઅલી દુર્યોધન પેલા નથી માગતો, અર્જુન જ પેલા માગે છે એકચ્યુઅલી. અને અર્જુનજી દુર્યોધનને ચાન્સ નથી આપતા. એકચ્યુઅલી ભગવાન કે છે અર્જુનજીને કે તું માગ, તો અર્જુન જ પેલા માગે છે. અને ભગવાન શરત મૂકે છે કે પેલા માગતા પેલા વિચારી લેજે બે ઓપ્શન છે, કા મારી નારાયણ સેના છે અને કા હું પોતે નિશસ્ત્ર છું. અર્જુનજી કે છે ભગવાન મારે તો તમે નિશસ્ત્ર જોઈએ. દુર્યોધન છે ખૂબ ખુશ થઈ જાય છે, ભાઈ મારી યોજના છે પાર પડી ગઈ અને હવે મને નારાયણ સેના મળી જશે. બરાબર. તો આ ઘટના છે એ પ્રૂવ કરે છે કે શું કામ ભગવાન આખી ભગવદ ગીતામાં વારંવાર અર્જુનને કહે છે કે અર્જુન તું મારો પ્રિય સખા છે. જયારે મુશ્કેલીના સમયમાં
મિત્રતાની ખબર પડે આપણને. બાકી અર્જુનજીનો પહેલો ચાન્સ હતો, એ ધારે તો નારાયણ સેના માગી શકતા હતા ને, બરાબર. પણ શું કે છે, ના ના ભગવાન તમે નિશસ્ત્ર ભલે હોય, મારે તો તમે જો પ્રૂવ કરે છે આ વસ્તુ, બરાબર. તો એટલા માટે ભગવાન વારંવાર કહે છે કે અર્જુન તમારો પ્રિય મિત્ર છે. મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે, ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્ત્રોત છું. ન મેં વિદુ સૂરગણા, મને કોઈ જાણતું નથી, ભગવાન કહે છે. શું કામ? તમે વિચાર કરો કે આપણી ઘરમાં એક કહેવાય કે 110 વર્ષના દાદા હોય, તો એની ઉત્પત્તિ અને એના બાળપણ વિશે કોને ખબર હોય? આપણા ઘરની અંદર આપણને ખબર હોય ખરી? આપણા દાદા નાના હતા તો એની શું લીલાઓ કરેલી છે અને નથી ખબર ને, ન ખબર હોય. પણ દાદાને બધી ખબર હોય કે કોના લગ્નમાં કયા ફુવા છે એ રિસાઈના સાઈડમાં બેસી ગયા હતા, કોના લગ્નમાં શું પ્રોબ્લેમ થયો હતો, બરાબર ને. પછી કોનું બાળક છે ખૂબ તોફાની હતું, નાનું હતું ત્યારે, દાદાને બધી ખબર હોય. પણ આપણને દાદાના બાળપણ વિશે ખબર ના હોય. દાદા કે તો ખબર પડે, બાકી આપણને ખબર હોય. એટલે ભગવાન કહે છે કે ન તો મહર્ષિઓ કે ન તો દેવતાઓ કોઈ મને જાણતું નથી, કારણ કે બધાનો સ્ત્રોત હું છું, આદિ હું છું. બધા મારામાંથી આવે છે, તો મારા વિશે કોઈ 100% કોઈ જાણે નથી, બરાબર. એટલે ભગવાન એ કહે છે. અને ઇવન બ્રહ્માજી બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકમાં કહે છે. કયો પહેલો શ્લોક છે બ્રહ્મ સંહિતાનો? બોલી જાવ, ચલો આગળ વધીએ પછી. બોલો બોલો. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર કારણ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ સર્વ કારણ કારણમ. અનાદિરાદિર ગોવિંદ. ગોવિંદ પેલા કોઈ હતું જ નહીં, બ્રહ્માજી કહે છે. જે 4 વેદો આપે છે, બધું જ આપે છે, એ બ્રહ્માજી. એનાથી વધારે ઓથેન્ટિક પર્સન કોણ હોઈ શકે તમને કહેવા વાળું કે ગોવિંદ થી આદિ કોઈ નથી? છતાં પણ આપણે ઘણા બધા એવા માણસો છે કે વેદોને ફોલો કરે, પણ બ્રહ્માજીના સ્ટેટમેન્ટને ફોલો નહીં કરે, પાછા બ્રહ્મ સંહિતાને ફોલો નહીં કરે, વેદોને જ ખાલી ફોલો કરશે. અથવા ઘણા બધા એવા માણસો છે કે ભાઈ હું પુરાણોમાં નથી માનતો, હું ઉપનિષદોમાં નથી માનતો, હું વેદોમાં જ માનું છું. ઘણા એવા માણસો છે કે હું ખાલી યજુર્વેદને જ માનું છું, હું બીજા 3 વેદોને પણ નથી માનતો, બરાબર. આવા માણસો. તો એટલે ભગવાન કહે છે કે નથી જાણી શકતા. ભગવાન કહે છે યો મામ અજમ અનાદિમ ચ વેતિમ લોક મહેશ્વરમ અસમૂઢ સમર્થે શું સર્વ પાપે પ્રમુચ્યતે. મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત છે અને સમસ્ત પાપોથી મુક્ત છે, જે મને અજન્મા અનાદિ અને સર્વ ગ્રહ મંડળોના સ્વામી જાણે છે. અજન્મા. ભગવાન વારંવાર કહે છે કે મારો જન્મ થતો નથી, મારો જન્મ થતો નથી, હું અજન્મા છું, હું અજન્મા છું. શું કામ કે છે? કારણ કે આ સમજવું આપણા માટે થોડું અઘરું છે. આપણી જે ચેતના છે, આપણી જે અન્ડરસ્ટેન્ડિંગ છે, એ મુજબ ખૂબ અઘરું છે. કારણ કે આપણે એવું કોઈ વસ્તુ જોઈ જ નથી જેની ઉત્પત્તિ કોઈ દિવસ થઈ જ ના હોય, કે જેનો કોઈ સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય જ નહીં. એવું આપણે કોઈ આ ભૌતિક જગતમાં કોઈ વસ્તુ જ નથી જોઈ. એટલે આપણને થોડું અઘરું લાગે, સારું આ અજન્મા એવું કઈ હશે ખરું? એટલે ભગવાન છે એ વારંવાર સમજાવે છે અવ્યય, ક્યારેય વ્યય ના થાય. શું કામ ભગવાન આ બધું રિપીટ કરે છે? કારણ કે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન કહે છે કે જો મને કોઈ અજન્મ અનાદિ, અને ત્રીજી વસ્તુ શું? તો કે સર્વગ્રહ મંડળોના સ્વામી. અહીંયા કઈ પૃથ્વીની વાત નથી થતી, અહીંયા કઈ દિલ્હીની વાત નથી થતી, અહીંયા કઈ મંગળ ગ્રહની વાત નથી થતી. અહીંયા તો સર્વગ્રહ મંડળોની વાત થઈ છે. આપણે ગોલોક ચાર્ટ જોયો તો તમને બધાને ખબર છે કે એક બ્રહ્માંડ છે, એની અંદર 14 લોક છે, 14 માળની બિલ્ડિંગ છે એની અંદર, બરાબર. સૌથી ઉપરનું લોક કોનું છે? સત્યલોક, બ્રહ્મલોક, સત્યલોક છે, બરાબર. તો સૌથી ઉપરનું લોક છે બ્રહ્માજીનું લોક. થી નીચે છેક આવીએ તો 14 લોક, અને એની નીચે પણ જાય તો 28 પ્રકારના નર્ક છે. તો ભગવાન કહે છે કે આવા તો સર્વગ્રહ મંડળો, એક બ્રહ્માંડ નહીં, મહાવિષ્ણુના દરેક જે છિદ્રો, રોમકૂપોમાંથી જે અસંખ્ય બ્રહ્માંડો કહેવાય પ્રગટ થાય છે, આવા અસંખ્ય બ્રહ્માંડો છે, એનો સ્વામી હું છું. આની પહેલા પણ ભગવાને 5.29 5મા અધ્યાયના 29મા શ્લોકમાં કીધું કે ભોક્તારમ યજ્ઞ તપસ્યા સર્વલોક મહેશ્વરમ. બધા લોકનો ઈશ્વર છે, સર્વલોક મહેશ્વરમ. અહીં ફરીથી કહે છે કે લોક મહેશ્વરમ. કોઈ માલિક તો હોય ને. આ બધા ગ્રહ મંડળો આપને એમ લાગે કે આ મંગળ ને બીજા બુધ ને બધા કે શું કે એની મેળે ફરે છે કે એનું કોઈ છે જ નહીં અધિકારી? ત્યાં હોય જ. આપણે ચોથા અધ્યાયમાં જોયું હતું. ઇવન સૂર્યદેવ છે, સૂર્ય ગ્રહ છે, એના અધિષ્ઠાતા દેવ પણ છે. શું નામ હતું સૂર્યદેવના? બરાબર, સૂર્ય ગ્રહના અધિષ્ઠાતા વિવસ્વાન. યસ, વિવસ્વાન રાજા ત્યારે સૂર્યનારાયણ બરાબર ત્યારે હતા. તો દરેક લોકનો કોઈક રાજા હોય. સેમ વે બધા લોકના એક રાજા છે, એક કૃષ્ણ છે, બરાબર.
બાજુનું જે તમે પિક્ચર જોવો છો, તો દેવકી માતાજી જયારે ગર્ભવતી હતા ત્યારે બધા દેવ દેવતાઓ એમને રિસ્પેક્ટ ઓફર કરવા માટે, એમને વંદન કરવા માટે આવે છે. જો શિવજી આવે છે, બ્રહ્માજી આવે છે, બધા ઋષિઓ આવે છે, ઇન્દ્ર આવે છે, રોજ આવે છે. એને ખબર છે એટલા બધા દેવી દેવતાઓ રોજ ઓફર કરે. અને ત્યારે ભગવાન કહેવાય કે ગોકુળમાં નાના નાના કૃષ્ણ હોય છે ત્યારે તો શિવજી આવે છે અને ભિક્ષા માંગવા આવે છે યશોદા માતા પાસે, ભિક્ષાન દે. યશોદા માતાજી તો અંદરથી લઈને આવે છે હીરા મોતી જવાહરાત. શિવજી કે છે કે ભાઈ આમાં તો ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. હું તો શિવ છું, મારે તો ચપટી ભભૂતમાં આપણે તો કહેવાય કે કુબેરનો ખજાનો છે. તો કે તો શું જોઈએ બાબા, તારા કાળિયા ઠાકરના દર્શન કરાવ, હું તો એટલા માટે આવ્યો છું, મને કૃષ્ણના દર્શન કરાવ. અને શિવજી અંદર જાય છે અને જે પારણું હોય છે એને સરસ મજાની પ્રદક્ષિણા કરે છે. આમ તો ભજન એ ફેમસ થઈ ગયું છે, તમને બધાને ખબર છે ને, નગર મેં જોગી આયા, ખૂબ ફેમસ. તો શિવજીને પણ કૃષ્ણ છે ખૂબ પ્રિય હતા. 7 ઋષિઓ અને 4 કુમારોના નામ કોને આવડે છે? બોલી જાઓ, ચલો એન્ડ્રેસ કરો. સપ્તર્ષિઓ અને 4 કુમારો કોને આવડે છે? જેટલા આવડે એટલા બોલી શકાય, ફરજિયાત નહીં, સાથે સાથે થઈ જ જવા જોઈએ, ચિંતા નહીં કરો. બોલો બોલો 4 બોલો. કુમારમાં સનક સંકાદિક એટલા જ યાદ આવે છે પ્રભુજી. ઓકે, બોલો બીજા કોઈને કઈ યાદ આવે છે? બોલો કોમલ, કિરણ, ગોર માતાજી બોલો. 7 મુનિ ઋષિના નામ યાદ છે કે? બોલો બોલો. વિશ્વામિત્ર, વશિષ્ઠ, જમદગ્નિ, ગૌતમ, ભારદ્વાજ, અત્રિ અને અગસ્ત્ય. અગસ્ત્ય. એક રહી ગયું. ઓકે, ખૂબ સરસ. હવે બીજા કોઈને આવડતું હોય તો ચેટ બોક્સમાં ટાઈપ કરી શકશે. ઓકે, આપણે આગળ વધીએ છીએ. તો 7 ઋષિમાં અગસ્ત્ય, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, ભારદ્વાજ, આ 7 ઋષિ છે. અને 4 કુમાર. 4 કુમારોના નામ હું બોલું પ્રભુજી? હા બોલો બોલો, ચલો. પેલું તો અહીંયા ડિસ્પ્લે સનક, સનાતન, સનંદન અને સનત કુમાર. સનક, સનાતન, સનંદન અને સનત. બરાબર, આ રીતના સનંદન અને સનદ. હા, અને સનત. બરાબર છે, તમે બોલ્યા સાચું જ બોલ્યા છો માતાજી. બરાબર છે. આ 4 કુમારો છે બ્રહ્માજીના 4 પુત્રો છે. બરાબર. શું કામ અહીંયા લીધું છે? તો કે 10મા અધ્યાયના 6ઠા શ્લોકમાં ભગવાન પોતે કહે છે કે સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ. બરાબર. એટલે આ 4 અને આ સપ્તર્ષિઓ તેમજ બધા મનુઓ, આપણે 14 મનુઓની વાત કરતા હતા જયારે કાલની સ્લાઇડ આપણે રન કરી હતી ત્યારે. તો ભગવાન કહે છે બધા મારા મનથી ઉત્પન્ન થાય છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો છે એ બધા એમાંથી ઉત્પન્ન થાય છે. અત્યારનું એજ્યુકેશન એવું થઈ ગયું છે કે તમે બાળકોને પૂછો કે આપણા પૂર્વજો કોણ હતા, તો બાળકો શું કે આપણા પૂર્વજો તો વાંદરા હતા, આદિમાનવ હતા. પણ ભગવાન એ કહે છે કે આપણા પૂર્વજો તો સપ્તર્ષિઓ હતા, 4 કુમારો હતા. આપણા પૂર્વજો બ્રહ્માજી છે અને બ્રહ્માજીના પિતા છે કૃષ્ણ છે. તો અલ્ટિમેટલી આપણે બધા કૃષ્ણના બાળકો છીએ. ભગવાન ભગવદ ગીતામાં વારંવાર કહે છે. પણ એજ્યુકેશન જ આપણને એવું આપે છે કે આપણે એમ થાય કે આપણા પૂર્વજો છે વાંદરા છે. જો કોઈ ભગવાનના પવિત્ર નામોનો હવે આપણે જપ કરી શકીએ તો મહિમા જાણવાની જરૂર શું છે? અને જવાબ તો શરૂઆતમાં જ આપણે લઈ લીધો છે. મહિમા જાણવાથી શું થાય? ફરીથી બોલી જાવ. ભક્તિ દ્રઢ બને. ભક્તિ છે આપણી દ્રઢ બને. ભગવાન સાથે આપણને પ્રેમ થાય, ભગવાન સાથે આપણે કનેક્ટ થઈ શકીએ. ભગવાન એ 10મા અધ્યાયના 7મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગ વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવશે ને તો એ મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થઈ જશે. અને આમાં હજી ભગવાન આગળ ગેરંટી આપે છે કે નાત્ર સંશય, આમાં કોઈ ડાઉટ નથી. જો કોઈને ભગવાનનું જન્મ, ભગવાનનું કર્મ, ભગવાનનું ઐશ્વર્ય, ભગવાનના જે કઈ યોગ છે આમાં એને ખરેખર જો દ્રઢ વિશ્વાસ હશે તો એ ભગવાનની અનન્ય ભક્તિની અંદર સંલગ્ન થઈ શકશે. સુંદર મજાનું તમારી સામે પિક્ચર જોવો છો તો જ્યારે કૃષ્ણ અને બલરામ જ્યારે મથુરામાં એન્ટર થાય છે ત્યારનું પિક્ચર છે. ભગવાનનું ઐશ્વર્ય કેવું છે કે સામેની બિલ્ડિંગ ઉપર નાના નાના તમે પિક્ચર જોવો છો તો આમાં માણસો ઉભા છે. ત્યાંથી પણ કૃષ્ણ બલરામને જોઈ શકે છે અને બધા મથુરા વાસીઓ એ દોડી દોડીને ભગવાનનું સ્વાગત કરે છે. અને દૂરથી પણ જોઈ શકાય છે ભગવાનને. એવું નહીં કે દૂરથી જોવે છે તો નથી દેખાતા અથવા તો બાયનોક્યુલર લઈને જોવું પડે કે ઓલા નાના નાના કૃષ્ણ છે. નહીં, દૂરથી પણ સેમ ભગવાનનું ઐશ્વર્યના દર્શન કરી શકાય છે. ભગવાનનું ઐશ્વર્ય એવું છે કે તમે દૂરથી પણ જોઈ શકો છો.
હવે અહીંથી શરૂઆત થઈ છે ચતુશ્લોકી ગીતાની 10મા અધ્યાયના 8મા શ્લોકથી ચતુશ્લોકી ગીતાની શરૂઆત થાય. ઘણા બધાને એમ થાય કે ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે અને યાદ રાખવા ખૂબ અઘરા છે. કેમ યાદ રાખવા પ્રભુજી? તો 700 માંથી 108 શ્લોક ઇમ્પોર્ટન્ટ છે. ઘણા બધા એમ કે ભાઈ હવે 108 અમને અઘરા પડે યાદ રાખવા માટે. તો અહીંયા ભગવાન છે આપણને 4 શ્લોક આપે છે, જેને ચતુશ્લોકી ગીતા કહેવાય, જે આખી ભગવદ્ ગીતાનો સાર છે. ખૂબ ધ્યાનથી સાંભળવાના, વારે વારે એનું રટણ કરવાનું. બરાબર. પહેલો શ્લોક છે એમાં ભગવાન છે એ પોતાનું જે મહિમા છે આપણને સમજાવે છે. બીજા શ્લોકની અંદર ભગવાનના ભક્તો શું કરે છે એ સમજાવશે, અને ત્રીજા અને ચોથા શ્લોકની અંદર ભગવાન એના ભક્તો સાથે કઈ રીતના આદાન પ્રદાન કરે છે, કઈ રીતના રેસિપ્રોકેટ કરે છે એ આપણને સમજાવશે. જેમાં પહેલો શ્લોક છે એ ભગવદ્ ગીતાનો બીજ શ્લોક પણ કહી શકાય આને. અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજતે મામ બુધા ભાવ સમન્વિતા. બુદ્ધિમાન કોણ છે? બુદ્ધિમાન ભગવાન કે છે. બુદ્ધિમાનની વ્યાખ્યા કોણ છે? અત્યારે તો કહેવાય કે આઈક્યુ વધારે હોય, આઈએએસ બની જાય, ડોક્ટર બની જાય, અને એમાં સ્કોરિંગ વધારે આવે તો કે બહુ બુદ્ધિમાન છે છોકરો મારો, બહુ બુદ્ધિમાન છે. ભગવાન કે છે કે બુદ્ધિમાન કોણ છે? કે જે જાણે છે. શું જાણે છે? અહમ સર્વસ્ય પ્રભવો, કે આ સમસ્ત દિવ્ય એટલે કે આધ્યાત્મિક જગત હોય કે ભૌતિક જગત હોય, બધા અહમ સર્વસ્ય પ્રભવો મારામાંથી ઉત્પન્ન થાય છે, મારામાંથી બધું ઉદ્ભવે છે. મત સર્વમ પ્રવર્તતે, મારા કારણે બધું ચલાયમાન છે. એવું નથી કે આ સૂર્ય અને પૃથ્વી ને બધું એની મેળે ફરે છે. નહીં નહીં નહીં, કારણ કે હું મેનેજ કરું છું. મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ. જો આ કોઈ સારી રીતના આવું જાણી લે તો શું થાય? બરાબર. ભજન્તે, મારી પ્રેમ ભક્તિમાં પરોવાઈ જાય તો એને કહેવાય બુધા ભાવ સંબંધ. તો એ બુદ્ધિમાન છે. કઈ ઓટોમેટિક નથી. આપણને ગરમી થાય ને આપણે પંખો ચાલુ કરીએ, બરાબર, તો પણ ઊભું થઈને સ્વિચ ચાલુ કરવી પડે, અને એમાં જે કઈ પાવર આવે, બરાબર, એ ઉત્પન્ન કરવા માટે ખૂબ મહેનત થાય, વીજળી ઉત્પન્ન કરવી પડે, અને પછી તમારી ઘરે વીજળી આવે ને પંખો ચાલુ થાય. ઓટોમેટિક કઈ નથી. બરાબર છે. સેમ વે આ બધું આખા વિશ્વનું કઈક કારણ છે, અને બધાની પાછળનું જે કારણ છે એ કૃષ્ણ છે. અત્યારના બાળકોને પૂછો તમે કે ભાઈ આ વિશ્વની ઉત્પત્તિ કઈ રીતના થઈ, તો અત્યારે એવું ભણાવવામાં આવે કે ભાઈ બિગ બેંગ થિયરી, કે ભાઈ મોટો બધો બ્લાસ્ટ થયો અને પછી એમાં એક કોષી સજીવ ને દ્વિકોષી સજીવ ને એમ કરતા છેલ્લે મનુષ્ય આવ્યો છે. આવું બધું ભણાવવામાં આવે, અથવા એવું સમજાવવામાં આવે કે બધું કેમિકલ થી જ બને છે. બરાબર. તો હવે જો બ્લાસ્ટ થવાથી સર્જન થતું હોય તો આપણે સાયન્ટિસ્ટોને કેવું પડે કે તમારી લેબોરેટરીમાં એકાદો મોટો બ્લાસ્ટ કરો ને, અણુબોમ્બનો કંઈક સર્જન થતું હોય તો નાની લેબોરેટરીમાંથી મોટી લેબ બની જાય કદાચ. મારે મોટી હોસ્પિટલ બનાવી છે, હું મારી હોસ્પિટલમાં એકાદો બ્લાસ્ટ કરી દઉં, બોમ્બ ફોડી દઉં, કદાચ નાની હોસ્પિટલમાંથી મોટી હોસ્પિટલ બની જાય. આવી બધી થિયરીઓ ભણાવવામાં આવે છે. પણ ભગવાન કહે છે અહમ સર્વસ્ય પ્રભુ, મારામાંથી બધું ઉત્પન્ન થાય છે. બરાબર. આગળ ભગવાન સમજાવે છે એના ભક્તો કેવા છે. ભગવાન કહે છે કે મત ચિતા, કે મારા શુદ્ધ ભક્તોનો વિચાર કેમાં છે? તો કે મારામાં છે. મત ચિતા મતગત પ્રાણા, કે એનું સંપૂર્ણ જીવન છે પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત છે. મત ચિતા મતગત પ્રાણા. પછી શું કરે છે? તો કે બોધ્યંત પરસ્પરમ, એકબીજા બોધ આપે છે. શેનો બોધ આપે છે? તો કે કથયંત્યશ્ચ મામ, મારી કથા, મારી લીલા, મારા ઉપદેશો. અચ્છા, કેટલી વાર આપે છે? ભગવાન કે નિત્યમ, સતત મારા ભક્તો છે એનું ચિત્ત મારામાં છે, મારા માટે કાર્ય કરે છે, એકાબીજાને બોધ આપી રહ્યા છે. શેના વિશે? તો કે મારી કથા, મારી લીલા વિશે. આપણે બધા અહીંયા એક પ્લેટફોર્મ ઉપર આટલા અત્યારે 50 જણા ભેગા થઈએ છીએ. શું કરીએ છીએ આપણે બધા? બોધ્યંત પરસ્પરમ. ભગવાન કહે છે કે આપણે બધા બોધ્યંત પરસ્પરમ કરીએ છીએ. શેનું? તો કે ભગવાનની કથા, ભગવાનની લીલા, ભગવાનનો ઉપદેશો. નિત્ય રોજે કરીએ છીએ, રોજ સવારમાં ભેગા થઈએ છીએ, એમ કરીએ છીએ. આખો દિવસ ઘરે પણ આપણે જપ કરીએ છીએ. બરાબર. તો નિત્યમ, ફાયદો શું ભાઈ નિત્યમ કરવાથી? તો ભગવાન કે તુષ્યંતી ચ રમંતી ચ, તો મારા ભક્તોને પરમ સંતોષ અને પરમાનંદનો અનુભવ થાય છે. બધાને પરમ સંતોષ જોઈએ છીએ, પરમ આનંદ જોઈએ છે. સવારથી ઉઠીને રાત સુધી, બરાબર, સુખ અને આનંદ માટે કહેવાય કે બધા માણસો મથે છે. ભગવાન એ રસ્તો આપે છે કઈ રીતના તુષ્યંતી ચ રમંતી થાય. જો ભગવાનની કથા, એકબીજા આપણે બોધ આપીએ, એમની ચર્ચા કરીએ તો આપને તુષ્ટિ થાય, આનંદ થાય. ક્વિઝ એટેન્ડ કરીએ, ભગવદ્ ગીતાનું રીડિંગ કરીએ, બુક ડિસ્ટ્રીબ્યુશન કરીએ. અહીંયા બધા વોલેન્ટિયર સેવા આપે છે. નયા માતાજી છે, અલ્પાજી છે, જિજ્ઞેશ દરબારજી છે, અમરીશજી છે,
કેટલી બેચોથી આ લોકો સેવા આપી રહ્યા છે, કેટલી બેચોથી. અને ખાલી આ મારી બેચમાં જ નહીં, ઘણી બધી બેચમાં આ લોકો સેવા આપી રહ્યા છે. ડોક્ટર દીપ્તિજી છે, ઘણી બધી બેચમાં એ સેવા આપી રહ્યા છે. બરાબર. તો શું કામ આપી રહ્યા છે? ફાયદો શું છે? ભગવાન કે છે તુષ્યંતી છે રમંતી છે, આનંદ થાય છે કે ભાઈ મને જે દિશા મળી છે એ બીજાને પણ આ દિશા હું આપું. મને જે આનંદ પરમાનંદની અનુભૂતિ થાય सुनाई नहीं देता है। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. અવાજ આવે છે ને હરે મારો? કૃષ્ણ પ્રભુજી. આવે છે. ઓકે, થેન્ક યુ. સેટઅપ કરી લો. એકચ્યુઅલી અહીં પાવર કટ નો થોડો ઇશ્યુ હોય છે અને ક્યારેક આ પ્રોબ્લેમ થાય છે, એટલે આપણે બે અલગ અલગ ડિવાઇસ થી હું ઓલરેડી કનેક્ટ હોવો જ છું કે તમારો બધાનો સમય બચાવી શકાય અને આપણી લેક્ચરની કન્ટિન્યુટી જાળવી શકાય. તો ઓકે, આપણે 10.9 માં ચર્ચા કરી રહ્યા હતા. બરાબર? યસ, યસ. ભગવાન કે છે મચ્ચિત્ત મદગત પ્રાણા. બરાબર? કે જે સતત મારું ચિંતન કરે છે, મારા માટે કામ કરે છે. બરાબર? અને બોધ્યંત પરસ્પરમ, એકાબીજાને બોધ આપે છે. શેનો બોધ આપે છે? તો કે કથન સમામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. મને જે દિશા મળી આપણે એ વાત કરી રહ્યા હતા. મને જે આનંદનો અનુભવ થયો છે તો એ આનંદ હું બધાને આપું. બરાબર? આગળ વધીએ. તમને જે દિશા મળી છે એ તમે બીજાને પણ એ દિશા બતાવવા માટે જરૂરથી મહેનત કરો. ઓકે, તો હવે ભગવાન આગળના શ્લોકમાં કહે છે કે તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિ યોગમ તમ યેન મામુપયાન્તિ. કે તેસામ સતત યુક્તાનામ, સતત કહે છે. જો અહીંયા થોડી વાર નહીં, 5-10 મિનિટ નહીં, 15 મિનિટ નહીં, સતત. બરાબર? સતત યુક્તાનામ. બરાબર? તો સતત યુક્તાનામ એટલે કે નિરંતર શું કરે છે? તો કે ભજતામ, મારી ભક્તિ કરે છે. અહીંયા ભગવાન શબ્દ વાપરે છે ભજતામ. અહીંયા ભગવાન એવું નથી કહેતા કે ભાઈ અષ્ટાંગ યોગ, જ્ઞાન યોગ, નહીં. ભજતામ, સતતામ, ભજતામ. બરાબર? પ્રીતિપૂર્વકમ, ખૂબ મહત્વનો શબ્દ છે, પ્રેમપૂર્વક. તો શું થાય? તો ભગવાન કે દદામી બુદ્ધિ યોગમ, હું એને બુદ્ધિ યોગ આપું છું. કેવો બુદ્ધિ યોગ આપો છો ભગવાન તમે? તો કે મામુપયાન્તિ તે, કે જે લોકો મારી પ્રેમપૂર્વક સેવા કરે છે, સતત મને સમર્પિત રહે છે, તો હું એને એવું જ્ઞાન આપું છું. કેવું? તો કે તેઓ મને પ્રાપ્ત કરી શકે છે, મારા ધામમાં આવી શકે છે. બાજુનું પિક્ચર છે, કયું પિક્ચર છે? ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ ધ્રુવ તપસ્યા મહારાજ. કરતો હતો. બોલો, આની સાથે કનેક્ટ કરો આ શ્લોક સાથે. બધાના શ્વાસ રૂંધાઈ ગયા છે. બરાબર, કનેક્ટ કરો. કઈ રીતના શ્લોક સાથે કનેક્ટ કરશો? સતત ભગવાનને નામ જપ કરે છે. ભગવાનનું સતત નામ લેતા હતા, એ તપસ્યા કરતા હતા. બરાબર. પછી ભગવાન એને પછી જ્ઞાન જયારે આપે છે. ભગવાન એમની સામે આવ્યા તે કઈ પણ બોલી શકતા નહોતા. પછી ભગવાન જ્યારે તપસ્યા કરે છે અને ભૌતિક સુખની માંગ કરે છે, પણ પછીથી એમને જ્ઞાન મળે છે, તો એ જિજ્ઞાસુના એનામાં મતલબ પ્રભુના સાચા ભક્ત થઈ જાય છે.
ખૂબ સરસ. દદામી બુદ્ધિ યોગમ, ભગવાન કે છે ને હું બુદ્ધિ યોગ આપું છું. ધ્રુવ મહારાજ છે કઈ બોલી નથી શકતા, તપ કરે છે, જયારે ભગવાન આવે છે શરૂઆતમાં કઈ બોલી નથી શકતા તો ભગવાન શંખ અડાડે છે. શંખ એ જ્ઞાનનું પ્રતીક છે. ભગવાન શંખ અડાડે અને તરત ધ્રુવ મહારાજ છે એ ભગવાનની સ્તુતિ કરવા માંડે છે. ક્યાંય ફાફા મારવાની જરૂર નથી, ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. ભગવાન ક્લિયરલી કે છે હું બુદ્ધિ યોગ આપીશ ને. શું કરવાનું છે તો કે સતત યુક્તા નામ. શું કરવાનું છે તો કે ભજતામ. કેવી રીતના તો કે પ્રીતિપૂર્વક. બસ આટલું કરવાનું છે, બાકીની ચિંતા છે ભગવાન કરે છે. બુદ્ધિ યોગ તો એ આપશે. એકાદશીના વ્રત કે આપણે કરીએ, રોજ એક માળા કરીએ, એમ કરતા કરતા 16 કરીએ, 32 કરીએ, 64 કરીએ તો શું થાય? બધો રસ્તો છે ભગવાન બતાવશે. હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બેઠા જ છે ને. ઘણા બધા ભગવદ્ ગીતા વાંચે પણ ભગવદ્ ગીતા સમજાય જ નહીં. શું કામ? બુદ્ધિ યોગ આવે જ નહીં. શું કામ બુદ્ધિ યોગ ના આવે તો કે ભજતામ, કરે જ નહીં, ભગવાનને ભજે જ નહીં, પ્રીતિપૂર્વક ભગવાનને પ્રેમ જ ના કરે. ભગવદ્ ગીતા ક્યારેય ના સમજાય, એ બુદ્ધિ યોગ આવે જ નહીં. હકીકતે ભગવદ્ ગીતા કોઈ સમજાવી ના શકે. ભગવદ્ ગીતા ખાલી આપણે સમજાવવા માટે પ્રેરણા કરી શકીએ, અને બાકી તમે ભગવદ્ ગીતા અંદરથી ભગવાન છે તમને પ્રેરણા આપે. દરેક શ્લોક છે ભગવાન અંદરથી ઉજાગર કરે તમને સમજાવવા માટે. બરાબર. હવે છેલ્લો શ્લોક લઈએ ચતુશ્લોકી ગીતાનો. તો ભગવાન શું કે છે કે તેસામ એવા અનુકંપાર્થમ અહમ અજમ અજ્ઞાનમ અજમ તમ નાસ્યામી આત્મભાવસ્તો જ્ઞાન દીપેન ભાસ્વતા. જ્ઞાન દીપેન કે પ્રકાશમાન દીપક લઈને હું આવું છું. ભગવાન કે શેમાંથી તો કે અંધકારમાંથી બહાર કાઢવા માટે. આપણને એમ થાય કે ભાઈ અંધકાર ક્યાં છે, બધું વચ્ચાય તો છે, પણ અંધકાર જ છે. આપણને એમ થાય કે આપણને ખૂબ જ્ઞાન છે, ખૂબ જ્ઞાન છે, પણ એ ખરેખર હજી આપણું જ્ઞાન છે પોપટિયું જ્ઞાન છે. જયારે ખરેખર જે મુશ્કેલીનો સમય આવશે, અંત સમય આવશે, તો આ બધું જ્ઞાન આપણને બધું સારું સારું ને ત્યારે ભક્તિ બહુ સરસ ના થાય. બરાબર. પણ મારો અવાજ આવે છે ને? હરે કૃષ્ણ. વચમાં થોડો બ્રેક થયો, અવાજ કટ થઈને આવે છે. હવે બરાબર છે? હા, હવે પરફેક્ટ છે. પરફેક્ટ છે ને? એક જ મિનિટ. તો આપણી પાસે જ્ઞાન છે તો બધું પોપટિયું જ્ઞાન છે. મુશ્કેલીના સમયમાં આ બધું યાદ રહેશે ખરી. બધું સારી પરિસ્થિતિ હોય ત્યારે તો ભક્તિ થાય, પણ જયારે પડતી થાય ત્યારે પણ ભક્તિ થાય કરી. ખૂબ મહત્વનું છે. તો ભગવાન કે છે તેસામ એવા અનુકંપાર્થ, હું દયા કરીશ ને, હું કૃપા કરીશ ને, ચિંતા નહીં કરવી. બરાબર. અંધારામાં દીવો હું પ્રગટાવીશ. ભગવાન કે હું આવું છું ને, ચાર્જિંગ લાઈટ લઈને હું આવીશ. પરીક્ષિત મહારાજને જરૂર હતી, ભગવાન છે સુખદેવજી મહારાજને મોકલે છે ને. દેવતી માતા છે એમને જરૂર હતી તો કપિલ મહારાજ, ભગવાન કપિલ પોતે એટલે કૃષ્ણ પોતે જ આવે છે. તો ભગવાન એના ભક્તો ઉપર વિશેષ કૃપા કરે છે. તો જો આપણે જપ કરીએ, ભોગ ધરાવીએ, તો આપણી મહેનત ઉપર આપણો વિશ્વાસ હોય કે ના હોય, પણ ભગવાનની અનુકંપા ઉપર જરૂરથી વિશ્વાસ રાખવાનો કે નહીં, ભગવાન મારા છે બહુ કૃપાળુ છે. હું પ્રયત્ન કરું છું અને હજી હું પ્રયત્ન કરીશ કે હું 4 નિયમો પાડીશ, 16 માળા કરીશ અને વૈષ્ણવ એટિકેટ્સ બધા ફોલો કરીશ. હું ખૂબ પ્રયત્ન કરીશ, પણ અલ્ટિમેટલી ભગવાન મારા છે બહુ કૃપાળુ છે, મારા ઉપર કૃપા કરશે. આપણને એમની કૃપા ઉપર વિશ્વાસ હોવો જોઈએ. આગળ પ્રભુજી એકો આવે છે. ચાલુ. હરે કૃષ્ણ. હવે એકો આવે? ના, હવે ક્લિયર છે. ક્લિયર છે. ઓકે. તો અર્જુનજી 10મા અધ્યાયના 12મા અને 13મા શ્લોકમાં કે છે, સ્તુતિ કરે છે ભગવાન. પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન. હવે અર્જુનજીને પહેલેથી જ ખબર હતી કે કૃષ્ણ છે એ પરમ બ્રહ્મ છે. જો બ્રહ્મ એટલે કે આપણે, અહમ બ્રહ્માસ્મિ. બ્રહ્મ એટલે કોઈ પણ દિવ્ય, એટલે કે જીવ, એટલે કે આત્મા, એને પણ બ્રહ્મ કહેવાય. પણ જયારે પરમ બ્રહ્મની વાત આવે તો પરમ બ્રહ્મ છે ભગવાન છે, કૃષ્ણ છે. કેવા છે તો કે પરમ પવિત્ર છે. ભગવાન સાથે જે કોઈ પણ જોડાય એ પરમ પવિત્ર થઈ જાય. આપણામાં જે કઈ અશુદ્ધિઓ હોય એ ભગવાન સાથે જોડાવાથી એ બધી અશુદ્ધિઓ ધીમે ધીમે નીકળે. ભગવાન છે, જયાપતાક સ્વામીજી મહારાજ કે છે, ભગવાન છે સૂર્ય જેવા છે, સૂર્ય સમાન છે. તમે એની નજીક જશો, ધીમે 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 ક્લીન થઈ જશો. સૂર્ય છે એ 10 દિવસ જો સૂર્ય ના ઉગે ને તો આખી પૃથ્વી ઉપર રોગચાળો ફાટી નીકળે. તમને બધાને ખબર છે.
કારણ કે એ ડિસઇન્ફેક્ટન્ટ કરે છે. બધા જંતુઓ, ખરાબ બેક્ટેરિયા બધાને મારવાનું કામ સૂર્ય કરે છે. બધું પવિત્ર કરવાનું કામ છે એ સૂર્ય કરે છે. ભગવાન છે એ પરમ સત્ય છે. આપ સનાતન છો, આપ દિવ્ય છો, આપ આદિ પુરુષ છો, અજન્મા છો, મહાનતમ છો. ઘણા બધાને એમ થાય કે ભાઈ અર્જુન છે એ તો ભગવાનના વખાણ કરે છે, બરાબર છે, તો એના મિત્ર હતા એટલે વખાણ કરે. તો અર્જુન કે નહીં, ખાલી હું નથી કેતો. હવે અર્જુનજી રેફરન્સ આપે છે. શું રેફરન્સ આપે છે? તો કે અસિત, દેવલ અને વ્યાસ જેવા જે ઋષિઓ છે ને, નારદજી, અસિત, દેવલ, વ્યાસ, આવા ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. એવું નથી કે ભગવાન હું જ કહું છું કે તમે પરમ બ્રહ્મ છો, કે તમે એક જ ભગવાન છો, તમે પરમ ધામ છો, તમે પરમ પવિત્ર છો. હું એકલો નથી કહેતો. નારદજી કે છે, અસિત કે છે, દેવલ છે, વેદવ્યાસજી જેવા ઋષિઓ બધા કે છે. અહીંયા રેફરન્સ આપે છે, બરાબર. આગળ વધીએ 14મા અધ્યાયમાં. હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વથા સાચું માનીને સ્વીકારું છું. ખુલ્લા હૃદયથી અર્જુનજી સ્વીકારે છે, પણ આપણે સ્વીકારી નથી શકતા. આપણને એમ થાય કે નહીં, મને ભગવદ્ ગીતાના અમુક શ્લોકોમાં શ્રદ્ધા છે અને અમુક શ્લોકોમાં મને શ્રદ્ધા નથી હજી. પણ અર્જુનજી શું કે છે? હું તો તમે જેમ કહો છો એમ હું સ્વીકારું છું. કે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. આપણે એમ થાય કે દેવો તો જાણતા હશે ને, સ્વર્ગમાં હોય તો ભગવાનને. ભગવાન કે નહીં, દેવો ના જાણી શકે. અર્જુન કે છે તો દાનવો જાણતા હશે? તો કે દાનવો નહીં જાણતા હોય. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, એ સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, દેવોના દેવ મહાદેવ. પણ એના પણ દેવ કોણ? તો કે કૃષ્ણ. મહાદેવને પણ કોણ પ્રિય છે? મહાદેવના ઈષ્ટદેવ કોણ? મહાદેવને સૌથી પ્રિય કોણ? મહાદેવ કૈલાસ પર્વત ઉપર બેઠા બેઠા સતત ધ્યાનમાં, યોગમાં કોનું તપ કરે છે? રામનું કરે છે, કૃષ્ણનું કરે છે. યસ, બરાબર ને? તો દેવોના દેવ કૃષ્ણ. હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગા શક્તિથી પોતાને જાણો છો. કાલે આપણે વાત થઈ હતી અંતરંગા શક્તિ, બહિરંગા શક્તિ અને તટસ્થ શક્તિ. તો ભગવાનની જે અંતરંગા શક્તિ છે એટલે કે યોગ માયા શક્તિ. તો ભગવાન એની યોગ માયા શક્તિથી પોતાને જાણી શકે. આપણે બધા ભગવાનને જાણી શકતા નથી. અને આમ પણ આપણે ભગવાનને પૂરેપૂરા ક્યાંથી જાણી શકીએ? આપણે ભગવદ્ ગીતા ક્યારેક ખોલવી જ નથી ને, આપણે શાસ્ત્રો વાંચવા નથી, ભાગવતમના ક્લાસ એટેન્ડ નથી કરવા, તો આપણે ભગવાનને કઈ રીતના જાણી શકીશું? હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતના આપનું સતત ચિંતન કરું? હવે આપણો જે પ્રશ્ન છે અર્જુનજી પૂછે છે, સતત ચિંતન તો ભગવાનનું કરવું છે. હું મંદિરે જાઉં છું એટલી વાર તો મને સામે કૃષ્ણ છે મને યાદ આવે છે, પણ હું મંદિરની બહાર નીકળું પછી પણ ભગવાન તો કે છે કે મારું સતત ચિંતન કરવાનું છે. તો સતત ચિંતન કેમ કરવું? એનો કંઈક રસ્તો તો આપો. તો અર્જુનજી પૂછે છે કે કેવી રીતના આપને હું જાણી શકું, કેવી રીતના આપણું સતત ચિંતન કરું? ભગવાન, આપનું સ્મરણ ક્યાં ક્યાં રૂપોમાં કરવામાં આવે છે, મને કહેશો? હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ ઐશ્વર્ય, યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનો વિસ્તારથી વર્ણન કરો ને. 7મા અધ્યાયમાં ભગવાને એમનું ઐશ્વર્યનું વર્ણન કરેલું, પરાશક્તિ, અપરાશક્તિ, બરાબર ને? ભગવાન એની અંદર બધું જ કહી દીધું 2 શ્લોકની અંદર. પણ અહીંયા અર્જુન કહે છે કે મારે વિસ્તારથી સાંભળવું છે ભગવાન. હું આપના વિશે સાંભળવામાં, શ્રવણ કરવામાં ક્યારેય મને તૃપ્તિ જ નથી થતી. સાચા ભક્તોના ગુણ છે કે ભગવાન વિશે સાંભળવામાં મને ક્યારેય તૃપ્તિ ના થાય. હજી સાંભળવું છે, હજી સાંભળવું છે. તો અહીંયા કે છે જેમ જેમ આપના વિશે હું વધુ સાંભળું છું, આપના શબ્દો રૂપી અમૃતને વધુ ને વધુ આસ્વાદન કરવા હું ઈચ્છું છું. ભગવાનના ભક્તો હોય, ઇસ્કોનના જેટલા પણ ભક્તો છે, એ તમે જ્યારે પણ એને મળો ને, કઈ ને કઈ વાત આવશે અને અલ્ટિમેટલી એ વાત છે એ કન્વર્ટ થઈ જશે ક્યાં? તો કે ભગવાનના ઉપદેશો, ભગવદ્ ગીતા અને ભાગવતમ. મેં જોયું છે, દુનિયાવી વાત કરવાની તમે ચાલુ કરશો ને ભૌતિક વાતો એની સાથે, તો પણ એ ભૌતિક વાતને તરત કન્વર્ટ કરી દેશે ભગવાનના જ્ઞાનમાં અને તરત ભગવાનનું જ્ઞાન આપવાનું ચાલુ કરશે, ભગવાનની લીલાઓનું વર્ણન કરવાનું ચાલુ કરશે. કારણ કે એને ખાલી એ જ જોઈએ છે, એને બીજી વાતોમાં રસ જ નથી. બરાબર? હવે તમારી સામે આ એક શૂન્ય છે, E = mc² છે, બીજા એક પિક્ચર છે. આ જોઈને આપણને શું યાદ આવે? બોલો. સાયન્ટિસ્ટ. બરાબર. E = mc². કોનું સૂત્ર છે? કોણ યાદ આવે આપણને? આઈન્સ્ટાઈન યાદ આવે. પછી આ શૂન્ય છે જોઈને કોણ યાદ આવે આપણને? આર્યભટ્ટ યાદ આવે. પછી આ બાજુ એક કોર્નરમાં પિક્ચર છે, એ જોઈ આપણને યાદ આવે ને, કારણ કે આપણે આ બધું ઓળખીએ છીએ અને આપણે જાણીએ છીએ કે ભાઈ શૂન્ય છે એના શોધકર્તા છે એ આર્યભટ્ટ છે. બરાબર? આપણે યાદ આવે. સેમ વે આપણે ભગવાનની વિભૂતિ જાણીએ તો આપણને તરત યાદ આવે.
તો અહીંથી હવે ભગવાનની જે વિભૂતિ છે એ ભગવાન વર્ણન કરશે. 19 થી લઈને 38 શ્લોક સુધી ભગવાન એની બધી વિભૂતિઓનું વર્ણન કરશે. બધા શ્લોક હું તમને સંભળાવીશ, પણ બધા શ્લોકની અંદર હું ડિટેલમાં જઈશ નહીં, કારણ કે એ બધા શ્લોકમાં ડિટેલમાં લેવલ 2 માં આપણે જતા હોઈએ છીએ, બરાબર. પણ કઈ કઈ વિભૂતિ છે એ જરૂરથી હું તમને જણાવું છું. પેલા ભગવાન કે છે કે હવે અહીંયા ભગવાન હજી કે છે કે ફક્ત હે અર્જુન, હું તને મારા મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે અર્જુન મારું ઐશ્વર્ય એ અપાર છે. અર્જુન, હું તને બધી મારી વિભૂતિનું વર્ણન કરીશ તો ભગવદ ગીતાની અંદર જે 700 શ્લોકો છે એની જગ્યાએ અનંત શ્લોકો થઈ જશે. હવે અહીંયા બધા 700 શ્લોકો નથી વાંચતા, તો હું તને થોડું શોર્ટમાં કહું છું, નાનું એવું ઓલું કહેવાય ને કે ટ્રીઝર આપું છું, બરાબર. બાકી તો મારું ઐશ્વર્ય અપાર છે અર્જુન, બરાબર. તો અહીંથી હવે ભગવાન છે એમના ઐશ્વર્યનું વર્ણન ચાલુ કરે છે. ભગવાન કહે છે કે અર્જુન, જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા તરીકે હું છું, સમસ્ત જીવોનો આદિ મધ્ય અને અંત છું. ભગવાને એક શ્લોકમાં આમ તો બધું કહી દીધું કે દરેક જીવની અંદર, હવે પછી ગમે તે હોય, એ નાસ્તિક હોય તો ભલે, એ પશુ હોય તો ભલે, પક્ષી હોય તો ભલે, એની અંદર રહેલો તો હું જ છું. તો આનાથી વિશેષ મારી બીજી કઈ વિભૂતિ હોય? છતાં આગળ ભગવાન કહે છે કે આદિત્યોમાં હું વિષ્ણુ છું. ઘણા બધાને એમ થાય કે કૃષ્ણ છે એ વિષ્ણુમાંથી આવે છે, ઓરિજિનલ સોર્સ તો વિષ્ણુ છે, પણ ભગવાન એ કહે છે કે વિષ્ણુ એ હું છું. જ્યોતિઓમાં સૂર્ય એ હું છું, મરુતોની અંદર હું મરીચી છું, નક્ષત્રોની અંદર હું ચંદ્ર છું, વેદોમાં હું સામવેદ છું, દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર હું છું, ઇન્દ્રિયોની અંદર મન હું છું, સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ એટલે કે ચેતના, ભગવાન કે હું જ છું. તમારી અંદર ચેતના છે તો એ મારા કારણે છે. હું સર્વ રુદ્રોમાં શિવજી હું છું. ઘણા બધાને એમ થાય કે ભાઈ હું શિવજીનો ઉપાસક છું તો હું કૃષ્ણની ભક્તિ કઈ રીતના કરું? પણ શિવજી છે એ સૌથી મોટા વૈષ્ણવ છે. શ્રીમદ ભાગવતમમાં આવે છે કે વૈષ્ણવા નામ યથાસંભો, સૌથી ઉચ્ચ કોટીના, એનાથી ઉચ્ચ કોટીના કોઈ વૈષ્ણવ છે જ નહીં, કે ક્યારેય કૈલાસની નીચે ઉતરતા નથી. ક્યારેય ભગવાન કે છે તોય ના પાડે, નહીં ભગવાન મને તમે અહીંયા રહેવા દો, મને તમારા નામનું જે રસ છે એનું આસ્વાદન કરવા દો, મારે નીચે જવું જ નથી. શિવજી તો ના પાડે છે કે નહીં, મારે તો લગ્ન પણ નથી કરવા. ભગવાન આવે છે, મનાવે છે કે નહીં, સૃષ્ટિનું સર્જન કરવા માટે જરૂર છે શિવ અને શક્તિની, તમે લગ્ન કરો. ભગવાનના એ પ્રિય ભક્ત છે અને ભગવાનનો આદેશ માની અને એ લગ્ન કરે. બાકી એ માયામાં પડવા માંગતા જ નથી શિવજી, બરાબર. તો ઘણા બધા શિવજીને તો ફોલો કરે છે, પણ શિવજીને શું ગમે છે એ ક્યારેય વિચારતા નથી. શિવજીને શું ગમે? શિવજીને સૌથી પ્રિય શું છે? તો કે શિવજીને સૌથી પ્રિય છે રામનું નામ, કૃષ્ણનું નામ. જયારે મહાદેવના દર્શન કરવા જાય, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને વાંછા કલ્પતરુ કરવાનું, કારણ કે સૌથી મોટા વૈષ્ણવ એ છે. અને એમની પાસે એક જ વસ્તુ માંગવાની કે શિવજી તમને જે પ્રિય હોય ને એ મને આપો. ત્યારે શિવજીને એમ થશે કે નહીં, આ મારો ભક્ત છે, યોગ્ય છે. ઘણા બધા શિવજીના ઉપાસકો એમ કે શિવ તો નિરાકાર છે. અરે તમારો આકાર છે અને શિવ છે નિરાકાર છે. તો આવા બધા એમના ભક્તો હોય છે શિવજીના. શિવજી ખૂબ દયાળુ છે, એટલા માટે એના જે ભક્તો છે કોઈ રૂલ્સ રેગ્યુલેશન પાડતા હોતા નથી. શિવજી દયાળુ છે, પણ શિવજી છે એ વૈષ્ણવ છે અને બધા રૂલ્સ રેગ્યુલેશન પાડે છે. જે કૃષ્ણ જે ભગવદ ગીતામાં કે છે બધું જ ફોલો કરે છે, એ શિવ છે. યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું, વસુઓમાં અગ્નિ હું છું, અને બધા પર્વતોની અંદર મેરુ પર્વત હું છું. 108 માળા પૂરી થાય ને પછી જે મણકો આવે એને સુમેરુ મણકો કહેવાય. શું કામ એનું નામ છે મેરુ મણકો, સુમેરુ મણકો? કારણ કે એ મેરુ પર્વત છે, આપણે ગોલોક ચાર્ટમાં જોયું હતું કે વચ્ચે મેરુ પર્વત છે અને એની આજુબાજુમાં 7 દ્વીપ છે અને 7 આઇલેન્ડ છે, 7 સમુદ્ર છે. તો એ બધું આ મેરુ પર્વતના આધારે ટકી રહ્યું છે અને બધા આ મેરુ પર્વતની પ્રદક્ષિણા કરે છે. મેરુ પર્વતનું ખૂબ મહત્વ છે. બધા ગ્રહો છે, બધા બ્રહ્માંડ છે એ મેરુ પર્વતની પ્રદક્ષિણા કરતા હોય છે, સતત ફરતા હોય છે એની આજુબાજુમાં. મેરુ પર્વતનું ખૂબ મહત્વ છે, કારણ કે મેરુ છે એ ભગવાનના રિપ્રેઝેન્ટેટિવ છે. એ બધાને કહેવાય કે એની ધરીમાં સાચવી રાખે છે મેરુ પર્વત છે. એટલે આપણે સુમેરુ મણકે આવીએ અને ફરીથી આપણે ત્યાંથી એને આપણે પાર નથી કરતા, આપણે એને પાર ના કરી શકીએ, કારણ કે એ કહેવાય કૃષ્ણ મણકો પણ કહેવાય છે એને. અને મેરુ છે એ ભગવાન કૃષ્ણને રિપ્રેઝેન્ટ કરે છે. એટલે ત્યાંથી આપણે ફરીથી માળા ટર્ન કરી અને પછી આપણે ફરીથી 108 કરીએ, ફરી આપણે સુમેરુ મણકો આવે, ફરીથી આપણે ટર્ન કરીએ છીએ. એટલા માટે
બરાબર, કારણ કે ભગવાનના રિપ્રેઝેન્ટેટિવ છે. પછી હે અર્જુન, પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું, સેના નાયકોમાં હું કાર્તિકેય છું. જયારે જયારે યુદ્ધ થાય દેવોનું, એટલે સૌથી આગળ કોણ હોય તો કે કાર્તિકેય. જળાશયોની અંદર હું સમુદ્ર છું, સમુદ્રથી મોટો કોઈ જળાશય હોય ખરી? ભગવાન કે હું છું. મહર્ષિઓમાં હું ભૃગુ છું, વાણીમાં હું દિવ્ય ઓમકાર છું. ઘણા બધા એમ કે વેદોની અંદર પુરાણોમાં કૃષ્ણનું કઈ વર્ણન નથી. વેદોમાં 4 વેદોમાં કે કૃષ્ણનું નામ જ નથી. ભગવાન કે છે કે દિવ્ય ઓમકાર એ હું છું, શબ્દની અંદર ઓમકાર જ હું છું. તો વેદોની અંદર કોઈ પણ શ્લોકની શરૂઆત ઓમ થી થાય. ઓમ કોણ છે? કૃષ્ણ છે. અ, ઉ અને મ, અકાર છે. ભગવાન આગળ કે છે અ એટલે હું છું, બરાબર, અને ઉ એટલે કે ઉર્જા, એટલે કે શ્રીમતી રાધિકા રાની, અને મ એટલે કે જીવ તત્વ. ઓમકાર, ભગવાન કે હું છું. સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જાપ હું છું. શું કામ આપણે ક્લાસ પતે અને આપણે જપ કરીએ છીએ? શું કામ ઇસ્કોનના બધા ભક્તો છે એ સતત ગળામાં કહેવાય બીડબેગ લટકાડેલી હોય છે, અને જ્યારે સમય મળે ત્યારે હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, રામ રામ હરે હરે. શું કામ? ભગવાન 10મા અધ્યાયના 25મા શ્લોકમાં કે છે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ, કે યજ્ઞોની અંદર જપ યજ્ઞ એ હું છું. કેટલા બધા પુરાણો, ઉપનિષદો, શ્રીમદ ભાગવતમમાં કે છે કે કળિયુગની અંદર એક જ વસ્તુ, એક જ યજ્ઞ શક્ય છે, અને એ છે નામ સંકીર્તન યજ્ઞ. માત્ર ને માત્ર હરિનું નામ છે કળિયુગની અંદર આપણો ઉદ્ધાર કરી શકે. બાકી કોઈ પણ યજ્ઞ છે એ પ્રેક્ટિકલી પોસિબલ નથી કળિયુગની અંદર. કરવો તો છે આપણે, આપણો ભાવ પણ છે, પણ એ સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ છે એ પ્રેક્ટિકલી પૂર્ણ થઈ શકતો નથી કળિયુગમાં. એટલે ભગવાન ભગવદ ગીતામાં આવીને કહે છે કે કઈ ચિંતા નહીં કરો, તમે મારા પ્રિય બાળકો છો, હું તમને આનાથી સરળ રસ્તો આપું છું કળિયુગમાં. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ, તમે માળા કરો મારી, તમે કેવળ પૂર્ણતાને પ્રાપ્ત કરી શકશો જપ કરતા કરતા. અને સર્વ સ્થાવરોમાં હિમાલય હું છું. હિમાલય એ ભગવાન કૃષ્ણને રિપ્રેઝેન્ટ કરે છે. હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થનો વૃક્ષ છું. અશ્વત્થ એટલે વડનું વૃક્ષ છું. અને હું જ દેવર્ષિઓમાં નારદ છું. નારદની અંદર મહર્ષિ નારદની અંદર જે ભક્તિનો જે ગુણ છે એ ભગવાન કે એ કોના થકી છે? હું એને ભક્તિનો ગુણ આપું છું કે એટલી મારી નિરંતર ભક્તિ કરી શકે છે. ગંધર્વોમાં ચિત્રરથ હું છું. ચિત્રરથ ગંધર્વ છે, ખૂબ સુંદર મજાનું ગાઈ શકે છે, સિંગર છે એ ચિત્રરથ, બરાબર. તો ભગવાન કે એની પાસે એ શક્તિ ક્યાંથી છે? હું આપું છું. સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. અશ્વમાં મને ઉત્તેશ્રવા જાણ. ઉત્તેશ્રવા નામનો ઘોડો છે એ જયારે સમુદ્ર મંથન થાય ત્યારે એ ઘોડો ત્યાંથી ઉત્પન્ન થાય છે. વિષ નીકળે છે ને અમૃત નીકળે છે, છેલ્લે ઘોડો નીકળે, ને પછી એ સમુદ્ર મંથન માંથી એરાવત નામનો હાથી પણ નીકળે છે. કોની પાસે છે એરાવત? હરે કૃષ્ણ, ઇન્દ્ર પાસે. તો કે એ એરાવત એ હું જ છું, બરાબર. એની પાસે 7 સૂંઢો છે અને એકદમ સુંદર એરાવત દેખાય છે. કોના કારણે? મેં એને સુંદરતા પ્રદાન કરેલી છે. મનુષ્યોની અંદર રાજા હું છું. શસ્ત્રોની અંદર વજ્ર હું છું. ઇન્દ્રને એમ થાય કે મારું વજ્ર છે ને ખૂબ તાકાત વાળું છે, પણ વજ્રની અંદર શક્તિ કોણ પૂરે છે? ભગવાન કે હું પૂરું છું. ગાયોની અંદર સુરભી ગાય હું છું. ભગવાનને સુરભી ગાય ખૂબ પ્રિય છે. ભગવાનના ગોલોક વૃંદાવન ધામની અંદર ઘણી બધી સુરભી ગાયો છે. ભગવાન રોજ એમની સાથે ગૌચરણ માટે નીકળે છે, બરાબર. બ્રહ્માજી પણ લખે છે બ્રહ્મ સંહિતાની અંદર સુરભી ગાય વિશે કે ભગવાનને પ્રિય છે. પછી પ્રજોતપતિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. કામદેવ હું છું, પણ પ્રજોતપતિના કારણ હોય તો, બરાબર. સંતાન પ્રાપ્તિ માટે ઉપયોગ થતો જે કામદેવ છે તો કે હું છું. સર્પોની અંદર વાસુકી હું છું. અનેક ફેણવાળા નાગોમાં હું અનંત શેષ છું. જળચરોમાં વરુણ છું. દિવંગત પિતૃઓમાં હું અર્યમા છું. આપણે બધા યમરાજા વિશે સાંભળ્યું હશે, અર્યમા વિશે આપણે બહુ ઓછા સાંભળીએ છીએ, પણ જે પિતૃલોક છે એ યમલોકની બાજુમાં છે. તો પિતૃલોક જે છે એના જે અધિષ્ઠાતા દેવ છે એ અર્યમા છે. જ્યારે યમરાજા રજા ઉપર જાય છે અને ભગવાનની લીલામાં સંમેલિત થવા આવે છે વિદુરજી તરીકે, તો યમલોકનું શાસન કોણ સંભાળે? ત્યારે અર્યમા સંભાળે છે, બરાબર. એ અર્યમા છે. નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં મૃત્યુદેવ યમરાજ હું પોતે છું. ભગવાન કે યમરાજે હું છું, બરાબર. દૈત્ય અસુરોમાં ભક્તરાજ પ્રહલાદ હું છું. દમન કરનારાઓમાં કાળ હું છું. પશુઓની અંદર સિંહ હું છું. ભગવાન એમ કે છે કે સિંહ હું છું એટલે એવું નહીં કે આમ જંગલમાં જઈને સિંહ દેખાય તો કહેવાય કે ત્યાં આપણે મંગળા આરતી કરવા માંડીએ. ભગવાન તમે 10મા અધ્યાયના 30મા શ્લોકમાં કીધું છે કે સિંહમાં તો તમે જ છો, ત્યાં આપણે અગરબત્તી કરવા માંડીએ.
નહીં કરવાની, ખાઈ જશે સિંહ આપણને. એ ભગવાનની વિભૂતિ છે, બરાબર. અને પક્ષીઓમાં ગરુડ હું છું. ગરુડ પાસે એટલી બધી શક્તિ છે તો ક્યાંથી છે? હું છું. પવિત્ર કરનારાઓમાં હું વાયુ છું, શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું, માછલીઓમાં હું મગર છું, અને વહેતી નદીઓમાં હું જ ગંગા છું. આપણે બધા ગંગા હરિદ્વાર જાય અને ગંગામાં સ્નાન કરીને પવિત્ર તો થઈએ, પણ ક્યારેય આપણે ભગવદ ગીતા ખોલીને ભગવાનના જે દિવ્ય ઉપદેશ છે એ વાંચીને પવિત્ર થવાની કોશિશ નથી કરતા. શંકરાચાર્ય એમ કે છે ગંગામાં સ્નાન કરવા જાય તો શરીર પવિત્ર થાય, બરાબર છે, પણ ખરેખર મુક્તિ મેળવવી હોય અને પાપ કર્મોને ધોવા હોય ને તો ભગવદ ગીતાનું અમૃતનું પાન કરવું જોઈએ, શંકરાચાર્ય કહે છે. આપણે બધા હરિદ્વાર તો જઈએ છીએ અને ગંગામાં સ્નાન કરીએ છીએ, પણ ખરેખર જે ગંગાની અંદર જે પવિત્રીકરણની શક્તિ છે એ ભગવાન આપે છે. હે અર્જુન, હું સમગ્ર સર્જનોનો આદિ મધ્ય અને અંત હું છું. શરૂઆત કરનારો હું છું, ટકી રહે છે મારા કારણે ટકે છે, અંત મારા કારણે થાય છે. સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા હું છું. બધી વિદ્યાઓ છે એની અંદર અધ્યાત્મ વિદ્યા છે એ ભગવાન છે, આધ્યાત્મિક વિદ્યા ભગવાન છે. તો આપણે ભગવાનના શરણે જઈએ તો આ જે આધ્યાત્મિક જ્ઞાન છે, સ્પિરિચ્યુઅલ નોલેજ છે, એ આપણે એબ્સોર્બ કરી શકીએ, આપણે યાદ રાખી શકીએ, કારણ કે ભગવાનનું રિપ્રેઝન્ટ છે, રિપ્રેઝન્ટ કરે છે કૃષ્ણને. અને તર્કશાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. અક્ષરોની અંદર હું અકાર છું. હમણાં મેં વાત કરી હતી ને, ઓમ શબ્દ બને ક્યાંથી? અ, ઉ અને મ. તેમાં અ છે એ કૃષ્ણ છે, ઉ છે એ શ્રીમતી રાધિકા રાની છે, અને મ છે એ જીવ છે. ભગવાન કહે છે અ વગર કોઈ શબ્દ ના બોલે, કોઈ પણ ઉચ્ચારણ છે એ અ વગર ના થાય તો ભગવાન કે અ એ હું છું. દ્વંદ્વ સમાસ છે એ હું છું. શાશ્વત કાળ હું છું. અને સ્રષ્ટામાં બ્રહ્માજી હું જ છું. સર્જન કરી શકે છે બ્રહ્માજી કોના કારણે? હું એને જ્ઞાન આપું છું ત્યારે થઈ શકે. સર્વભક્ષી મૃત્યુ હું છું. ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો પણ હું છું. અત્યારે નહીં, ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો પણ હું છું. સ્ત્રીઓની અંદર જે ગુણો હોય છે, કીર્તિ હોય છે, લક્ષ્મી હોય છે, સરસ મજાની સુંદર વાણી હોય છે, કર્ણપ્રિય સ્મૃતિ હોય છે, યાદશક્તિ હોય છે, બુદ્ધિ હોય છે, ધૃતિ હોય છે, અને ક્ષમાના ગુણ હોય છે સ્ત્રીઓની અંદર. તો ભગવાન કે કોના કારણે છે? મારા કારણે છે. હું બધા ગુણ એને પ્રદાન કરું છું. સામવેદના મંત્રોમાં બૃહદ સામ હું છું. સામવેદની અંદર ભગવાન માટે બહુ લાંબી લાંબી સ્તુતિઓ છે, ખૂબ સરસ સ્તુતિઓ છે, બરાબર. તો એ સ્તુતિઓ એ બૃહદ સામ કહેવાય. તો એ કે હું છું. સર્વ છંદોની અંદર ગાયત્રી હું છું. ઘણા બધા સવારમાં ઉઠીને ગાયત્રી કરતા હોય છે, પણ ભગવાન કૃષ્ણનું નામ ના લે. એમ કે અમે તો ગાયત્રીના ઉપાસક છીએ, અમે તો ખાલી ગાયત્રી કરી. ઓમ ભૂ ભૂર્વસ્વ તસ્તવિતુર્વરેણ્યં વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નમઃ પ્રચોદયાત. તો ભગવાન કે ગાયત્રી તો હું છું. ઓરિજિનલ સોર્સ તો કૃષ્ણ છે. તો મૂળમાં પાણી કેમ ના રેડીએ આપણે? ભગવદ ગીતા વાંચીએ તો ખબર પડે કે મૂળ છે જ કૃષ્ણ છે. મૂળમાં પાણી રેડીએ તો બધા સંતુષ્ટ થશે. શિવજી હોય તો ભલે, માતા હોય તો ભલે, દેવીઓ હોય તો ભલે, બધા એ સંતુષ્ટ થશે. આપણા પિતૃ હોય તો પણ ભલે, બરાબર, સંતુષ્ટ થાય. કારણ કે અર્યમાં છે એ ભગવાન કૃષ્ણને રિપ્રેઝન્ટ કરે છે. જો તમે કૃષ્ણને સંતુષ્ટ કરતા હોય તો અર્યમાં છે એ સંતુષ્ટ થશે, અને અર્યમાં સંતુષ્ટ થશે તો આપણા દિવંગત જે પિતૃઓ છે એ સંતુષ્ટ થશે ને. આપણે પિતૃ તર્પણ માટે ઘણું બધું કરીએ છીએ, પણ આપણે કૃષ્ણની તુષ્ટિ માટે, કૃષ્ણની સંતોષ માટે આપણે કંઈ કરતા નથી. કારણ કે આપણી ફરજ છે, આપણે એના અંશ છીએ અને એ પૂર્ણ છે, એ શક્તિમાન છે, બરાબર. અને આપણે શક્તિ છીએ તો આપણી ફરજ છે એની સેવા કરવી. આપણે કરતા નથી, આપણે હેરાન થઈએ છીએ. એટલા માટે મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું, ઋતુઓની અંદર હું વસંત ઋતુ છું. છળકપટ કરનારાઓમાં હું દ્યુત છું. જુગાર તો હું છું ભાઈ, મને છેતરવાની કોશિશ ના કરવી. ભગવાન કે તમને બધાને એમ કે હું છેતરી લઉં, કે હું 16 માળા કરું છું, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એમાં કેટલીક વખત કૃષ્ણ કપાઈ જાય છે, કેટલીક વખત રામ કપાઈ જાય છે. ફટાફટ પૂરી કરો. કહેવાય કે 12-13 થઈ ગઈ તોય કહી દેવાનું 16 માળા થઈ ગઈ. ભગવાન કે ભાઈ છળકપટ મારી સાથે નહીં કરવાની. છળકપટમાં હું તમારો બાપ છું, કારણ કે જુગાર જ હું છું. તેજસ્વીઓમાં તેજ હું છું. વિજય હું છું, સાહસ હું છું, અને બળવાનોનું બળ હું છું. અત્યારે ઘણા બધા બળવાનો છે, એને કહેવાય કે અહમ હોય કે ભાઈ હું તો આટલું વેટ લિફ્ટિંગ કરી શકું, હું તો આ કરી શકું, હું તે કરી શકું, હું તો ક્ષત્રિય છું, હું તેજસ્વી છું. ક્યાંથી આવે છે ભાઈ આ બધું? એનો સોર્સ કૃષ્ણ છે. વાંચો ભગવદ ગીતા તમે. એ વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં, વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ હું છું, પાંડવોમાં અર્જુન છે. એ અર્જુન મને રિપ્રેઝન્ટ કરે છે. અર્જુન પાસે એટલી જે શક્તિ છે
અને મારા પ્રત્યેની એટલી ભક્તિ છે. કાના શેના કારણે છે? મારા કારણે છે. હું સર્વ મુનિઓમાં વેદ વ્યાસ છું. વેદ વ્યાસજી છે એ બધા 4 વેદો, 18 પુરાણો, 108 ઉપનિષદોની રચના કરી શકે છે. વાય? કોના કારણે? તો કે હું આપું છું એ શક્તિની અંદર. મારા રિપ્રેઝેન્ટેટિવ છે. મહાન વિચારકોમાં ઉષ્ણા એટલે કે શુક્રાચાર્ય એ હું છું. અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં દંડ હું છું. ત્યારે કોઈને પનિશમેન્ટ આપવાની થાય તો દંડ હું છું ભાઈ. વિજયની ઈચ્છા ધરાવનારામાં હું નૈતિકતા છું. રહસ્યોની અંદર હું મૌન છું. ઘણા બધા એમ કે ભાઈ હું મૌન ધારણ કરી શકું છું, અથવા તો હું સિક્રેટ વાતને હું પેટમાં ઉતારી શકું છું, રાખી શકું છું. મારામાં એ કળા છે. ભગવાન કે રહસ્યોમાં મૌન હું છું. જ્ઞાનીઓનું જ્ઞાન હું છું. ઘણા બધાને જ્ઞાનનું અભિમાન હોય છે, તો ભગવાન કે જ્ઞાન તો હું આપું છું ભાઈ. જ્ઞાનીઓમાં જ્ઞાન હું છું. તો આ 38 શ્લોક સુધી ભગવાન કે છે. વળી એ અર્જુન સર્વ અસ્તિત્વનો જનક બીજ જ હું છું. તું જે કઈ જોવે છે અર્જુન, એનો બીજ તો હું છું. પછી એ સ્થાવર હોય કે જંગમ હોય, બરાબર. સ્થાવર એટલે એક જગ્યાએ જે સ્થિર હોય એ, અને જંગમ એટલે જે કઈ હરતું પડતું છે, લાઈક પ્રાણીઓ છે એ બધા જંગમમાં આવે. સ્થાવર એટલે લાઈક પહાડો છે, બરાબર. તો સ્થાવર અને જંગમ એવું કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. પછી દેવી દેવતા હોય તો પણ ભલે, અને બ્રહ્માજી હોય તો પણ ભલે. બ્રહ્માજી થી લઈને નાની એવી કીડી હોય, બરાબર, અને સૂક્ષ્મ એના કરતા પણ નાનું કદાચ સૂક્ષ્મ બેક્ટેરિયા હોય, તો ભગવાન કે એ પણ મારા વગર અસ્તિત્વ ધરાવી શકતા નથી. આપણે જે કઈ અત્યાર સુધી વિભૂતિઓ જોઈએ, બધી વિભૂતિ આ પિક્ચર્સ ની અંદર છે. તમે જો તો ઉપરના કોર્નરમાં ચાલુ કરો તો ઇન્દ્રજી છે, શિવજી છે, ઉચ્ચેશ્રવા નામનો ઘોડો છે, બરાબર, કામદેવ છે, બ્રહ્માજી છે, એરાવત નામનો હાથી છે, અર્યમા, નારદજી છે, અનંત શેષ છે, વાસુકી છે, સિંહ છે, યમપાસ ફેંકનારા જો યમરાજા છે, પ્રહલાદ મહારાજ છે, કાર્તિકેયજી છે. બધા આ એક પિક્ચર ની અંદર ભગવાનની બધી જ વિભૂતિઓ છે એ આની અંદર વર્ણન કરે. સુરભી નામની ગાય હતી એમાં. હે વિરંતપ, હે વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. આગળ પણ ભગવાને કહી દીધું. ફરીથી કે છે કે અર્જુન આનો કોઈ અંત નથી. મેં તને કીધું એ તો ખાલી નાનું એવું ટ્રીઝર છે ભાઈ અર્જુન. હજી તો આખું પિક્ચર બાકી છે. આ તો નાનું ટ્રીઝર છે. હે વીર, ઓકે, ફરીથી એ રિપીટ થાય છે. વિભૂતિઓ સંકેત માત્ર છે. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રથી ઉત્પન્ન થાય. આપણે ફરવા જઈએ, સિમલા જઈએ, મનાલી જઈએ, આંદામાન નિકોબાર, અથવા બહુ રૂપિયા હોય તો સ્વિટરલેન્ડ જઈએ, ફોરેન જઈએ, તો આપણે ત્યાં સૌંદર્ય જોઈને આપણે બધા અભિભૂત થઈ જઈએ કે આહા કેટલું સુંદર છે, સ્વર્ગ તો અહીંયા જ છે. પણ એ જોઈએ ને ત્યારે આપણને યાદ આવવા જોઈએ ઠાકોરજી, કૃષ્ણ. કે તમે વિચાર કરો કે એને આટલું સુંદર આ બધું બનાવેલું છે, આપણે ભૌતિક જગતમાં એટલું સુંદર લાગે છે, તો વિચાર કરો કે એમનું ધામ કેટલું સુંદર હશે, અને એ પોતે કેટલા સુંદર હશે. સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય અને જે કઈ તમને તેજસ્વી સર્જનો લાગતા હોય, તમને એવું લાગે કે આ ખૂબ સુંદર છે, તો એ મારા તેજના માત્ર સ્ફુલિંગ માત્ર માંથી ઉદ્ભવ થાય છે. માત્ર સ્ફુલિંગ માત્ર. અહીંયા સુંદર મજાનું બાજુ એક પિક્ચર છે, તો કોઈને યાદ છે કઈ ઘટના છે આ? નાના એવા ભગવાન કૃષ્ણ છે, પોતાનો અંગૂઠો ચૂસે છે. શું કામ? હરે કૃષ્ણ. કોને બધા? આ મોબાઈલમાં મને કઈ દેખાતું નથી કોણ કોણ છે, નથી કઈ. હરે કૃષ્ણ. બોલો નૈયા માતાજી, કયું પિક્ચર છે? આ યમુનાજી નું છે. યમુનાજી. ઓકે, બોલો બોલો. બીજા કોઈને હજી કઈ એડ કરવું છે? ભાગવતમની છે કે વાસુદેવજી લઈને જાય. કોઈ પ્રલય બતાવતી ઘટના આવે છે. ઓકે, ખૂબ સરસ. જનરલી એવું હોય છે કે માર્કંડે ઋષિ ને ભગવાન આ સ્વરૂપમાં દર્શન આપે છે, બરાબર. તો ભગવાનને એમ થાય છે કે જનરલી મોટા મોટા ઋષિઓ હોય ને એ ભગવાનના ચરણ કમળ એટલે કે ભગવાનના અંગૂઠાનું ધ્યાન કરે. આપણે પણ વૈષ્ણવમાં એટિકેટ્સમાં એવું છે કે જયારે તમે મંદિરે જાઓ અને કૃષ્ણના દર્શન કરો તો એમના દર્શન કરવાની શરૂઆત એમના અંગૂઠાથી કરવાની, નીચેથી અંગૂઠાથી દર્શન કરી એમના ચરણ કમળના દર્શન કરતા કરતા આપણે ઉપર આવતા આવતા પછી એમના મુખ કમળના આપણે દર્શન કરીએ. તો મોટા મોટા યોગી અને તપસ્વીઓ છે એ ભગવાનના અંગૂઠાનું ધ્યાન કરે.
દેવી દેવતાઓ ઋષિઓ છે ભગવાન અંગૂઠાનું તપ કરે, અંગૂઠા ઉપર તપ કરે, ધ્યાન કરે. ભગવાનને એમ થાય છે કે લાઈને જોવા દે ને, આમાં એવો કેવો આનંદ છે, મારા અંગૂઠામાં કેવું રસ છે આમાં, તો આ બધા આના ઉપર તપ કરે છે. અને નાના એવા કૃષ્ણ છે પોતાનો અંગૂઠો ચૂસે છે. આના ઉપરથી એક ભજન પણ છે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવા, એની અંદર આવે છે અંગૂઠો ચૂસે એ ભજનમાં. બરાબર. તો પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની તારે જરૂર શું છે? અર્જુન તો પૂછે છે, આપણા માટે પૂછે છે કે આપણે ભગવાનનું કઈ રીતના સતત ચિંતન કરીએ. અર્જુનનું મન તો ઓલરેડી કૃષ્ણમાં લાગેલું છે, અને પહેલેથી જ ભગવાન જે કહે છે એ પાંચે પાંડવો માનતા આવે છે. દરેક વખતે ભગવાન પાસે સલાહ લેવા જાય છે ને ભગવાન એમ કે છે કે આમ કરો એટલે આમ કરો. ભગવાન ઇવન શાંતિદૂત બનીને જાય છે તો ત્યારે ભગવાન એ પાંચે પાંડવોને પૂછ્યા વગર પ્રપોઝલ મૂકી દે છે કે ભાઈ તમે એમને રાજ્ય આખું ના આપો, સમ્રાટ ના બનાવો તો કઈ વાંધો નહીં, બીજો ઓપ્શન હું આપું કે એને ખાલી 5 ગામ આપી દો. તો ભગવાન ત્યાં પાછા પૂછવા નથી જતા કે હું યુધિષ્ઠિરને પૂછી લઉં કે ભાઈ આ લોકો સમ્રાટ બનાવવાની ના પાડે છે તો 5 ગામની પ્રપોઝલ મૂકું. અર્જુનને પૂછવા નથી જતા. ભગવાન કહી જ દે છે કે 5 ગામ આપશું ને તો એ મારું બધા માની જવાના છે 5 પાંડવો, અને એ સહર્ષ સ્વીકારી લેશે. તો પાંચે પાંડવો અને અર્જુન છે ભગવાનના પરમ ભક્ત હતા. એમને આ બધી જરૂર નહોતી ભગવાનનું ચિંતન કરવા માટે, આ બધી વિભૂતિઓની, પણ એ આપણા માટે પૂછે છે. એટલે ભગવાન એ કહે છે કે અર્જુન, તારે આ વિગતવાર જ્ઞાનની શું જરૂર છે? તું ખાલી એટલું જાણી લે ને કે મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને હું એને ધારણ કરું છું. અંશ માત્ર. આપણને એમ થાય કે આવડું મોટું બ્રહ્માંડની રચના કરે, કેટલા બધા બ્રહ્માંડો છે ને એમાં કેટલા બધા લોક છે ને એમાં એક લોક ધારું ભૂર લોક છે તો એમાં કેટલા બધા ગ્રહો છે. હવે આ બધું મેનેજ કરવું તો ખૂબ અઘરું પડે. આપણે એક નાની એવી ફેક્ટરી હોય તોય આપણે એમ કે હું તો બહુ બિઝી છું ભાઈ, ભગવદ ગીતાના ક્લાસ હું એટેન્ડ ના કરી શકું, હું તો બહુ બિઝી છું. બરાબર. તો ભગવાન કે છે કે હું બિલકુલ બિઝી નથી મારા ભક્તો માટે. હું તો માત્ર ને માત્ર મારા અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરી શકું છું. મોટા મોટા બિઝનેસમેન હોય, મોટા મોટા વેપારીઓ હોય, ઇન્ટરનેશનલ બિઝનેસમેન હોય, અલગ અલગ દેશમાં એની ઓફિસો ફેક્ટરીઓ હોય, તો એ કઈ એની દરેક ઓફિસોમાં જઈ અને એ જોવે નહીં કે ભાઈ અહીંયા કેવું કામ થાય છે ને અહીંયા કામ થયું કે નહીં, શું છે નથી ને કાંઈ નહીં. ત્યાં એના રિપ્રેઝેન્ટેટિવ હોય, એના ફોન ઉપર કામ થતું હોય, ફોન કરીને પૂછી લે ભાઈ કઈ રીતના કંપની ચાલે છે, ખાલી ઓડિટ મંગાવી લે. બરાબર, કે શું થયું ભાઈ, કોણ કેવું કામ કરે છે. સેમ વે ભગવાન ગોલોક વૃંદાવન ધામમાં બેઠા છે અને ભગવાનના જે રિપ્રેઝેન્ટેટિવ છે મહાવિષ્ણુ, મહાવિષ્ણુથી એ સમગ્ર બ્રહ્માંડને ભગવાન વ્યાપીને ધારણ કરે છે. અને એક બ્રહ્માંડની અંદર બ્રહ્માજી છે ભગવાનને રિપ્રેઝેન્ટ કરે છે. તો એ બ્રહ્માજીને પૂછે છે, જયારે વૈકુંઠમાં બ્રહ્માજીને બોલાવે, બોલો ભાઈ શું ચાલે છે તમારા બ્રહ્માંડમાં, 14 લોકની અંદર કોણ કેટલા પાપ કરે છે, કોણ કેટલા પુણ્ય કરે છે, શું બધી વ્યવસ્થા ચાલી રહી છે. ભગવાનને આવવાની જરૂર નથી. એટલે ભગવાન કે છે કે સમગ્ર બ્રહ્માંડને મારા અંશ માત્રથી હું વ્યાપીને રહું છું, સ્ફુલિંગ માત્રથી. બરાબર. ઓકે, આ બધી ક્વિઝ તો આપણે આમ તો કમ્પ્લીટ કરી નાખી છે. તો આ સાથે આ જે અધ્યાય છે 10મો છે એ અહીં કમ્પ્લીટ થાય છે. અને તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. હું તમારો બધાનો આભારી છું. સરસ મજાનો અધ્યાય છે અહીં પૂર્ણ થાય છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે